નમસ્કાર મિત્રો, શ્રી કૃપાલુ શૈક્ષણિક સંકુલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આવા જ એજ્યુકેશનલ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। જય ભગવાન વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના લેક્ચરની અંદર મધ્યમ દોડ જે છે એ મધ્યમ દોડ વિશેની સમજૂતી મેળવી હતી। આજે આપણે 10મા ધોરણની અંદર જે 8મો પાઠ છે દોડ, એની અંદર આપણે રિલે દોડ જે છે એ રિલે દોડ વિશેની માહિતી જોઈએ। વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી તમે જે કંઈ દોડ છે એની સ્પર્ધા જોઈ હશે તો એ બધી દોડની અંદર વ્યક્તિગત સ્પર્ધાઓ હોય છે। ટૂંકી દોડ, મધ્યમ દોડ, લાંબી દોડ, આમાં એક સ્પર્ધક ભાગ લેતો હોય છે એટલે એને વ્યક્તિગત સ્પર્ધા હોય છે। પરંતુ આ રિલે દોડ જે છે એ રિલે દોડ ટુકડીગત દોડ છે, એ સમૂહની ટુકડીમાં દોડાતી દોડ છે। આ રિલે દોડ જે છે એની અંદર 4 સ્પર્ધકો છે એ દોડમાં ભાગ લઈ અને પોતાની દોડ છે એ પૂરી થતી કરે છે। એક ટુકડીની અંદર 4 સ્પર્ધકો છે એ રિલે દોડની અંદર હોય છે। રિલે દોડ છે એ 4x100 મીટરની દોડ છે અને બીજો છે 4x400 મીટરની દોડ। હવે 4x100 મીટર શું કામે કહેવામાં આવે છે તો કે આ 100 મીટરની દોડ છે એ 4 ખેલાડીઓ છે એ 100 મીટરનું અંતર દોડે છે એટલે એને 4x100 મીટરની દોડ કહેવામાં આવે છે। એવી જ રીતે 4x400 મીટર, એમાં દરેક ખેલાડી 400 મીટરનું અંતર દોડતા હોય છે। આ લાંબા અંતરની દોડ છે। તો આજે આપણે રિલે દોડ જે છે એની અંદર 4x100 મીટરની જે દોડ છે એના વિશેનો અભ્યાસ કરીશું। વિદ્યાર્થી મિત્રો, આ રિલે દોડ જે છે એની અંદર એક ટપ્પો હોય છે, 4 ખેલાડીઓ હોય છે। એમાં પ્રથમ નંબરનો ખેલાડી જે છે પ્રસ્થાન લઈને દોડની શરૂઆત કરતો હોય છે। એની પાસે એના હાથમાં એક બેટન એટલે કે ટપ્પો હોય છે અને એ ટપ્પો છે એ પોતાના હાથમાં લઈને દોડે છે। એ બીજા નંબરના ખેલાડીને ટપ્પો આપે છે, બીજો નંબરનો ખેલાડી દોડીને ત્રીજા નંબરના ખેલાડીને ટપ્પો આપે છે અને ત્રીજા નંબરનો ખેલાડી છે ચોથા નંબરના ખેલાડીને દોડીને ટપ્પો આપતો હોય છે અને ચોથા નંબરનો ખેલાડી એ ટપ્પો લઈ અને પોતાની વિજય રેખા ક્રોસ કરી અને દોડનું અંતર પૂરું કરતો હોય છે। તો આવી રીતે આ જે સ્પર્ધા છે ટપ્પો બદલવાની ક્રિયા એમાં થાય છે એટલે આ સ્પર્ધા ખૂબ જ પ્રેક્ષણિક સ્પર્ધા છે, પ્રેક્ષકોને ખૂબ જ આનંદ કરાવતી સ્પર્ધા છે દોડની, આ રિલે દોડની જે સ્પર્ધા છે। હવે આપણે રિલે દોડ જે છે એની અંદર આપણે જોઈએ તો એના મુખ્ય 3 કૌશલ્યો છે। રિલે દોડનું પહેલું કૌશલ્ય પ્રસ્થાન છે। વિદ્યાર્થી મિત્રો, આમાં પ્રથમ નંબરનો જે ખેલાડી છે એ પ્રથમ નંબરનો ખેલાડી પ્રસ્થાન છે લેતો હોય છે। તો એ પ્રથમ નંબરનો ખેલાડી છે એ પ્રસ્થાન રેખાની પાછળ ચોપગું પ્રસ્થાન લેતો હોય છે। રિલે દોડની અંદર ચોપગું પ્રસ્થાન ફરજિયાત હોય છે। 2 હાથ અને 2 પગનો જેમાં ઉપયોગ થાય છે આવા પ્રસ્થાનને ચોપગું પ્રસ્થાન કહેવામાં આવે છે। પ્રસ્થાનકાર જે હોય છે એ પ્રસ્થાન રેખાની પાછળ પ્રથમ નંબરના ખેલાડીને પ્રસ્થાન લેવડાવે છે। હવે ચોપગા પ્રસ્થાનના 3 પેટા પ્રકારો છે, જેમ કે ટૂંકું પ્રસ્થાન, મધ્યમ પ્રસ્થાન અને લંબ પ્રસ્થાન। સ્પર્ધક પોતાના કદ જે છે, પોતાની ઊંચાઈ પ્રમાણે એ પ્રસ્થાન જે એને અનુકૂળ આવે એ પસંદ કરતો હોય છે। ટૂંકા કદનો વ્યક્તિ હોય, સ્પર્ધક હોય તો એ ટૂંકું પ્રસ્થાન લેતો હોય છે, મધ્યમ કદનો સ્પર્ધક હોય તો એ મધ્યમ પ્રસ્થાન લે છે અને લંબ કદનો જે સ્પર્ધક હોય એ લંબ પ્રસ્થાન લેતો હોય છે। તો આવી રીતે પ્રસ્થાન છે એ પ્રથમ નંબરનો ખેલાડી પ્રસ્થાન રેખાની પાછળ છે એ પ્રસ્થાન લે છે અને પ્રસ્થાનકાર એને પ્રસ્થાન લઈ અને દોડની શરૂઆત કરાવે છે। પ્રથમ નંબરનો જે ખેલાડી છે એ પ્રસ્થાન લઈને દોડે છે। એ પ્રસ્થાન લઈને પોતાના હાથમાં જે ટપ્પો છે લઈને દોડે છે। એનાથી આગળ જે 100 મીટરના અંતરે જે ખેલાડી ઊભો હોય, બીજા નંબરનો ખેલાડી, એને એ ટપ્પો બદલ કરાવે છે
હવે આપણે બીજું કૌશલ્ય જોઈએ, ટપ્પા બદલ. ટપ્પા બદલ એટલે શું? તો કે પ્રથમ નંબરનો ખેલાડી દોડની શરૂઆત કરી અને પોતાના હાથમાં રહેલો જે ટપ્પો છે એ દોડી અને 100 મીટરના એનાથી આગળના અંતરે ઉભેલો જે ખેલાડી છે એની ટુકડીનો એ બીજા નંબરના ખેલાડીમાં એ ટપ્પો છે એ એમને આપે છે. બીજા નંબરનો ખેલાડી છે એના હાથમાં જેવો એ ટપ્પો આવે છે એટલે એ ટપ્પો લઈને દોડે છે અને એનાથી આગળ જે 100 મીટરના અંતરે ત્રીજા નંબરનો જે ખેલાડી ઊભો હોય છે એના ત્રીજા નંબરના ખેલાડીના હાથમાં એ ટપ્પો આપે છે. જેવો ત્રીજા નંબરના હાથના ખેલાડીમાં ટપ્પો આવે છે એટલે ત્રીજા નંબરનો આ ખેલાડી છે એનાથી આગળ જે 100 મીટરના અંતરે ચોથા નંબરનો ખેલાડી ઊભો હોય છે પોતાની ટુકડીનો, એ ખેલાડીના હાથમાં દોડી અને એ ટપ્પો આપે છે. અને જેવા ચોથા નંબરના ખેલાડીના હાથમાં ટપ્પો આવે છે એટલે ચોથા નંબરનો ખેલાડી છે એ દોડે છે અને પોતાનું જે 100 મીટર અંતર એને દોડવાનું હોય છે એ અંતર પૂરું કરે છે અને ત્યાં વિજય રેખા હોય છે. વિજય રેખાને ક્રોસ કરી અને ત્યાં એની દોડ છે એ પૂરી કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે આમાં 4 ખેલાડીઓ છે ટુકડીમાં આ દોડ દોડે છે એટલે એને રિલે દોડ કહેવામાં આવે છે. દરેકનું અંતર સરખું છે. આપણે આગળ જોઈ ગયા કે 4 × 100 મીટર. 4 ખેલાડી છે, હવે એને કેટલા મીટર દોડવાનું હોય છે? ચારેયને દરેક ખેલાડીને 100 મીટરનું અંતર દોડવાનું હોય છે. એટલે 4 ખેલાડી જ્યારે 100 મીટરનું અંતર દોડે ત્યારે કેટલા મીટર થાય છે? 400 મીટર. તો આ 4 ખેલાડીને 100 મીટરનું અંતર છે એ દોડી અને કુલ 400 મીટરનું અંતર પૂરું થાય ત્યારે 4 × 100 મીટરની રિલે દોડ છે પૂરી થાય છે. તો આપણે આ બીજું કૌશલ્ય જોયું ટપ્પા બદલ. હવે ત્રીજું કૌશલ્ય છે ફિનિશ. ફિનિશ એટલે વિજય રેખા પસાર કરવી. જેમ આપણે ટૂંકી દોડમાં મહત્તમ ગતિથી ઝડપથી દોડી અને વિજય રેખા પસાર કરતા હતા, એવી જ રીતે રિલે દોડની અંદર પણ ઝડપથી દોડી અને ચોથા નંબરનો જે ખેલાડી છે પોતાની વિજય રેખા છે એને ક્રોસ કરે છે. તો એ વિજય રેખાને ઓળંગે છે, વિજય રેખા ક્રોસ કરે છે, ત્યાં એની દોડ પૂરી થાય છે. તો આપણે એને વિજય રેખા ઓળંગવી અથવા તો ફિનિશ એ ત્રીજા નંબરનું કૌશલ્ય છે. તો આ 1 થી 3 કૌશલ્યો છે એ રિલે દોડના મુખ્ય કૌશલ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે રિલે દોડ છે આપણે જોઈ ગયા કે આ કઈ સ્પર્ધા છે? તો કે આ ટુકડીગત સ્પર્ધા છે. કારણ કે એમાં એક સ્પર્ધક વ્યક્તિગત રીતે ભાગ લેતો નથી, પણ 4 સ્પર્ધકની ટુકડી બને છે આ, એટલે એને ટુકડીગત સ્પર્ધા કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે ટપ્પો છે એને આપણે બેટન કહીએ છીએ. તો આ ટપ્પો છે એ ટપ્પો બદલવાની પદ્ધતિઓ છે. ટપ્પો બદલવાની મુખ્ય 2 પદ્ધતિઓ છે. પહેલી પદ્ધતિ છે પ્રત્યક્ષ પદ્ધતિ. પ્રત્યક્ષ પદ્ધતિ એટલે શું? તો કે ટપ્પો આપનાર અને ટપ્પો લેનાર બંને એકબીજાની સામું જોઈ અને ટપ્પાની આપ-લે કરે છે, એવી પદ્ધતિને પ્રત્યક્ષ પદ્ધતિ કહેવામાં આવે છે. જેમાં પાછળથી ટપ્પો લઈને આવનાર ખેલાડી છે એ આગળ ઉભેલા ખેલાડીને જોઈ શકે છે અને આગળ ઉભેલો ખેલાડી પાછું જોઈ અને એને હાથમાંથી બેટન એટલે કે ટપ્પો લે છે. એટલે એકબીજાની પ્રત્યક્ષ નજરો ત્યાં મળે છે, એટલે એ પદ્ધતિને પ્રત્યક્ષ પદ્ધતિ કહેવામાં આવે છે. ખાસ કરીને 4 × 400 મીટરની જે લાંબી દોડ છે આ રિલે દોડની અંદર, એમાં આ પ્રત્યક્ષ પદ્ધતિ છે એનો ઉપયોગ થાય છે. બીજો પ્રકાર છે પરોક્ષ પદ્ધતિ. ટપ્પો બદલવાની પદ્ધતિનો બીજો પ્રકાર કયો છે? પરોક્ષ પદ્ધતિ. હવે પરોક્ષ પદ્ધતિ એટલે શું? તો કે જેમાં ટપ્પો લઈને આવનાર ખેલાડી છે એ ટપ્પો આપનારને જોઈ શકે છે, પણ ટપ્પો લેનાર ખેલાડી છે એ પાછો વળીને ટપ્પા આપનારને જોઈ શકતો નથી. એટલે એને પરોક્ષ પદ્ધતિ કહેવામાં આવે છે. પાછળથી જે આવનાર ખેલાડી છે, ધારો કે હું આગળ ઊભો છું, મારી પાછળ ટપ્પો લઈને આવનાર ખેલાડી છે, એ મને જોઈ છે, એ મારા હાથમાં ટપ્પો આપે છે, પણ હું પાછું વળીને એને જોઈ શકતો નથી. એટલે ટપ્પો આપનાર ખેલાડી છે એ જોઈ શકે છે, ટપ્પો લેનાર ખેલાડી છે એ ટપ્પો આપનારને જોઈ શકતો નથી. તો એ પદ્ધતિ જે છે એને પરોક્ષ પદ્ધતિ કહેવામાં આવે છે. ખાસ કરીને ટૂંકા અંતરની રિલે દોડની અંદર જે ટૂંકા અંતરની દોડ છે, 4 × 100 મીટરની જે દોડ છે, એમાં પરોક્ષ પદ્ધતિનો ઉપયોગ વધુ પ્રમાણમાં થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ
કે ટપ્પો એટલે શું. તમને અત્યાર સુધી એવું થતું હશે કે ભાઈ ટપ્પો કે બેટન એને શું કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ટપ્પો કે બેટન છે એ લાકડા કે ધાતુમાંથી પોલાણવાળી જે ભાગ છે, એટલે કે ઓછા વજનવાળો, એ લાકડા કે ધાતુમાંથી બનેલો જે ટપ્પો છે એ ગોળ હોય છે. હવે આ ટપ્પાની આપણે માપ સાઈઝ જોઈએ તો આ ટપ્પો જે છે એ ટપ્પાની લંબાઈ જે છે એ 28 થી 30 સેન્ટીમીટર ટપ્પાની લંબાઈ હોય છે. ટપ્પો કેટલો લાંબો હોય છે? 28 થી 30 સેન્ટીમીટર જેટલો. હવે આ ટપ્પો આપણે જોઈ ગયા કે ટપ્પો કેવો છે તો કે ગોળ છે. હવે આ ટપ્પાની પરિઘી એટલે કે ટપ્પાની ગોળાઈ જે છે એ 12 થી 13 સેન્ટીમીટર જેટલી હોય છે. એટલે આપણે ટપ્પાને આપણી હાથની મુઠ્ઠીમાં આરામથી પકડી શકીએ છીએ. હવે આ ટપ્પો જે છે એ ટપ્પાનું ઓછામાં ઓછું વજન, આ ટપ્પો છે એનું ઓછામાં ઓછું વજન કેટલું છે તો કે ઓછામાં ઓછું એનું વજન છે એ 50 ગ્રામ જેટલું હોય છે. 50 ગ્રામ જેટલું વજન હોય એટલે આપણી હાથની જે મુઠ્ઠી છે એમાં આપણે એને પકડીને આરામથી દોડી શકીએ છીએ. તો આ ટપ્પો કહીએ છીએ. રિલે દોડની અંદર એક બીજા ખેલાડી જે છે એ ટપ્પો બદલતા હોય છે. ટપ્પો ક્યાં બદલવામાં આવે છે તો કે ટપ્પા બદલ પ્રદેશની અંદર. ટપ્પા બદલ પ્રદેશ છે એમાં ટપ્પો છે એ બદલવામાં આવતો હોય છે. એક સ્પર્ધક જ્યાં ઊભો હોય એની આગળ 10 મીટર અને એની પાછળ 10 મીટર એમ મળીને કુલ 20 મીટરનો આ ટપ્પા બદલ પ્રદેશ હોય છે. અને આ ટપ્પા બદલ પ્રદેશની અંદર દરેક ખેલાડી જે છે એ પોતાનો ટપ્પો છે એ બદલતા હોય છે. ટપ્પો બદલતા હોય એટલે એક ખેલાડી છે બીજા ખેલાડીને દોડી અને એના ટપ્પા બદલ પ્રદેશમાં જઈ અને એના હાથમાં એ ટપ્પો આપે છે અને એ ટપ્પો લઈને એ ખેલાડી દોડે છે. તો એને ટપ્પા બદલ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દોડની અંદર રિલે દોડ છે એ રિલે દોડનો અભ્યાસ કર્યો. આ દોડ છે ખૂબ જ પ્રેક્ષણીય છે. જ્યારે આ દોડ દોડાતી હોય ત્યારે પ્રેક્ષકોને ખૂબ જ મનોરંજન પૂરું પાડતી આ દોડ છે. કારણ કે આમાં ચારેય સ્પર્ધકો જે છે એ એકબીજા પાસેથી ટપ્પો લઈ અને દોડતા હોય છે અને એમાં ઝડપથી દોડવાનું હોય છે. જો ટપ્પો આપવામાં વાર લાગે કે કોઈ એક સ્પર્ધક 3-4 જે સ્પર્ધક હોય એમાંથી એક સ્પર્ધક જો ધીમું દોડતો હોય તો એ પાછળ રહી જાય છે. તો ચારેય જે ખેલાડી છે રિલે દોડની અંદર એક ટુકડીની અંદર આ ચારેય ખેલાડીની વચ્ચે તાલમેલ હોવો જરૂરી છે. જેટલો તાલમેલ એની વચ્ચે સારો હોય એટલો ટપ્પાની આપલે ઝડપથી થાય અને ટપ્પાની આપલે ઝડપથી થાય એટલે એ ખેલાડીઓ છે પોતાનું ઝડપથી દોડીને અંતર પૂરું કરી શકે છે. તો આજે આપણે આ રિલે દોડ જે છે એ રિલે દોડનો અભ્યાસ કર્યો. જય ભગવાન. અસ્તુ.